હાય ગાઈસ, વેલકમ ટુ મમતાઝ કિચન. માર્કેટમાં જે લીચી જ્યુસ મળે છે, બસ આજે આપણે આપણા રસોડામાં એકદમ માર્કેટ સ્ટાઇલ લીચી જ્યુસ બનાવવા જઈ રહ્યા છે. લીચી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને તેનો જ્યુસ પણ ખૂબ જ સરસ બને છે. તો એકદમ સરળ રીતના બનાવવાની રીત આપણે જોઈએ. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો કે જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અહીંયા મેં ફ્રેશ લીચી લઈ લીધા છે. અહીંયા મેં 4 ગ્લાસ સર્વિંગ થાય એટલા લીચી લીધા છે, 300થી 350 ગ્રામ જેટલા. તમારે જેટલું લીચીનો જ્યુસ બનાવો એ ઉપર તમારે ક્વોન્ટિટી લેવાની છે ફ્રેન્ડ્સ. અહીંયા મેં છરીની મદદથી ઉપરથી થોડો પાર્ટ રિમૂવ કર્યો છે જેથી લીચીની છાલ આસાનીથી નીકળી જાય. એકદમ સહેલાઈથી લીચીની છાલ આપણે રિમૂવ કરી લઈશું. લીચી ઉનાળામાં અમુક સમય માટે જ આવતી હોય છે, તો આપણે તેનો સદુપયોગ જરૂરથી કરી લેવો જોઈએ. લીચીમાં ખૂબ જ પ્રમાણમાં પાણીનો સ્ત્રોત રહેલો છે. તેમાં વિટામિન અને પ્રોટીનનો પણ તત્વો રહેલા હોવાથી આપણે લીચી આપણા શરીર માટે ખૂબ જ સારા છે. લીચીમાંથી લીચીનો જ્યુસ બનાવી શકાય છે, એનો મિલ્કશેક પણ બને છે અને તેમાંથી તમે લીચી મોજીતો બી બનાવી શકો છો. આવી રીતના એક પછી એક બધા જ લીચીની છાલ રિમૂવ કરી દેવાની છે અને વચ્ચે લીચીની જે અંદરનો ભાગ છે તેમાં મોટો બીયો હોય છે, તે બધામાંથી આપણે બીયા પણ કાઢી લેવાના છે. લીચીનો કલર પણ ખૂબ જ એટ્રેક્ટિવ હોય છે, એકદમ વ્હાઇટ કલર. જ્યુસ પણ એનો વ્હાઇટ કલરનો જ બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આસાનીથી આપણે 5 જ મિનિટમાં લીચીનો જ્યુસ ઘરે બનાવી શકીએ છીએ. બહાર જે જ્યુસ તૈયાર મળે છે એમાં એને સાચવવા માટે પ્રિઝર્વેટિવનો યુઝ થતો હોય છે. એના કરતાં ફ્રેશ જ્યુસ આપણે ખૂબ જ શરીર માટે ફાયદાકારક છે. અહીંયા બધા જ લીચીમાંથી બીયા નીકાળી દીધા છે. એને એક મિક્સર જારમાં લઈ લઈશું. ટેસ્ટ માટે અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને અડધો લીંબુનો રસ. બસ 3 જ વસ્તુથી લીચીનો જ્યુસ આપણો એકદમ સરસ માર્કેટ સ્ટાઇલ તૈયાર થઈ જવાનો છે. હવે અહીંયા લીંબુનો રસ એડ થઈ ગયો છે, તો અહીંયા મેં એકદમ કૂલ ચિલ્ડ જ્યુસ બને તેના માટે આઈસ ક્યુબ એડ કર્યા છે અને 2 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આ બધાને પ્રોપર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ રહ્યા છો કે ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એને એક આપણે ગળણીની મદદથી ગાળી લેવાનું છે કે જેથી એકદમ સ્મૂથ જ્યુસ આપણને માર્કેટ સ્ટાઇલ મળે. અહીંયા જ્યુસ ગળાઈને તૈયાર થઈ રહ્યો છે. લીચીનો જ્યુસ એકદમ ચીલ્ડ સર્વ કરીશું તો ખૂબ જ યમ્મી લાગશે. તો તમે ઈચ્છો તો એને થોડીવાર માટે ફ્રીજમાં પણ મૂકી શકો છો, પણ અહીંયા મને ઇન્સ્ટન્ટ સર્વ કરવો છે. તો હવે આ જે ગળાઈને તૈયાર થઈ ગયો છે જ્યુસ, એના જે કૂચા વધ્યા છે તેને આપણે રિમૂવ કરી દેવાના છે. હવે આ જ્યુસને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું. ઘણા આમાં ટેસ્ટ માટે ચાટ મસાલો પણ યુઝ કરતા હોય છે, એ તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો, પણ જેનો ઓરિજિનલ ટેસ્ટ છે લીચીનો એ જ જળવાઈ રહે તે માટે અહીંયા આપણે એઝ ઇટ ઇઝ જ એને સર્વ કરી રહ્યા છીએ. એકદમ લુક વાઇઝ સરસ લાગી રહ્યો છે જ્યુસ. અહીંયા મેં સર્વિંગ ગ્લાસ લઈ લીધા છે અને તેમાં આઈસ ક્યુબ ઉમેરી દીધા છે અને તેમાં જે આપણે રેડી કરીને જ્યુસ રાખ્યો હતો તે જ્યુસ પણ લઈ લઈશું. હવે આ જ્યુસને મેં પુદીનાના પાનથી ગાર્નિશ કરી લીધું છે. આશા રાખું છું કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે. તો જરૂરથી લીચીનો ઉપયોગ કરીને લીચી જ્યુસ ઘરે જ બનાવો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. થેન્ક યુ.